વાપી ટાઉનમાં એક એફઆઈઆર 27મી ઓગસ્ટે દાખલ કરવામાં આવી છે। સગીરા ઉપર દુષ્કર્મની એફઆઈઆર દાખલ કરવામાં આવી છે। દુષ્કર્મ જે દાખલ કરવામાં આવ્યું છે ફરિયાદ, એમાં આરોપી સગીરાના પિતા પોતે જ એમાં આરોપી છે। સગીરા જે 12 વર્ષની ઉંમરની હતી ત્યારથી એની સાથે છેલ્લા 7 વર્ષથી એની સાથે શારીરિક દુષ્કર્મ કરવામાં આવી રહ્યું છે। હાલ જે સગીરા છે એ મેજર છે, એડલ્ટ છે, પરંતુ છેલ્લા 7 વર્ષથી એની સાથે આ શારીરિક દુષ્કર્મ કરવામાં આવતું હતું, એનું શોષણ કરવામાં આવતું હતું એના પિતા દ્વારા। અને હિંમત કરીને સગીરાએ, જે દીકરી છે, એણે એના મમ્મી અને એના ભાઈના વાત કરી હતી અને તાત્કાલિક એના મમ્મી અને એના ભાઈ છે એને પોલીસ સ્ટેશન લઈ આવ્યા હતા। પોલીસ સ્ટેશનમાં મહિલા અધિકારી, મહિલા કર્મચારીને સી ટીમની રૂબરૂમાં એનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું। તમામ હકીકતોથી પોલીસ વાકેફ થઈ હતી અને બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને આ જે દીકરી છે એના પિતા વિરુદ્ધમાં પોક્સો અને રેપ કેસનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે। આરોપીની તાત્કાલિક ધરપકડ પણ કરી લેવામાં આવી છે અને આગળની જે કાર્યવાહી છે, રિમાન્ડ અને તપાસની કાર્યવાહી, એ વાપી ટાઉન પીઆઈ દ્વારા કરવામાં આવી રહી છે। જે દીકરી છે એ કોલેજમાં અભ્યાસ કરે છે અને જે એના ફાધર છે એ પોતે ફેક્ટરી ઓનર છે, એજ્યુકેટેડ ફેમિલી છે અને દીકરીએ જ પોતે એના મમ્મીને તમામ હકીકતોથી વાકેફ કર્યા હતા કે કયા સમયે ક્યારે એની સાથે એના ફાધર એની મરજી વિરુદ્ધમાં દુષ્કર્મ કર્યું હતું અને તમામ હકીકતો જાણીને એના આધારે દીકરીના મમ્મીએ એને હિંમત આપી હતી અને દીકરી અને એના મમ્મી પોલીસ સ્ટેશન આવીને ફરિયાદ આપી હતી।